હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે તમારી સાથે શેર કરીશ મેથીયા મસાલાની રેસીપી. ફ્રેન્ડ્સ, તમે ઇન્સ્ટન્ટ ખાટી કેરીનું અથાણું બનાવો, ગુંદા કેરીનું અથાણું બનાવો કે દાબડા કેરીનું અથાણું બનાવો, કોઈ પણ અથાણામાં તમે આ મસાલો ઉપયોગમાં લઈ શકો છો. એવું નથી કે આ મસાલાનો ઉપયોગ કરીને તમે અથાણા જ બનાવી શકો. રેગ્યુલર પણ તમે અનેક વાનગીમાં આ મસાલો ઉપયોગમાં લઈ શકો છો, જેવા કે ખાખરા ઉપર છાંટીને ખાઈ શકો છો, ઢોકળામાં, થેપલામાં કે પછી ખીચું બનાવો તો ખીચુંમાં પણ તમે આ મસાલો ઉપયોગમાં લઈ શકો છો. આ મસાલો બનાવવા માટે બધી જ નાની નાની ટિપ્સ મેં તમારી સાથે શેર કરેલી છે. આ મસાલો એક વખત બનાવી અને આખું વરસ તમે એરટાઇટ ડબ્બામાં ભરી રાખશો ને તો બિલકુલ કલર કે સ્વાદમાં ફરક નહીં પડે અને એવો ને એવો લાલ ચટક મસાલો રહેશે. તો ચાલો બનાવીએ સ્પેશિયલ ટ્રીક સાથે મેથીયો મસાલો. સ્પેશિયલ મેથીયો મસાલો બનાવવા માટે પહેલાં તો પરફેક્ટ માપ જોઈ લઈએ. તો અહીંયા મેં મેથીના કુરિયા લીધા છે. મેઇન ઇન્ગ્રીડિયન્ટ મેથીના કુરિયા છે. અહીંયા તમે જુઓ કે મેથીના કુરિયા આ રીતે આવે છે અને કોઈ પણ જનરલ સ્ટોરમાં તમને આરામથી મળી જશે. તો આપણે 100 ગ્રામ મેથીના કુરિયા લીધા છે, એની સાથે 50 ગ્રામ રાઈના કુરિયા લીધા છે. રાઈના કુરિયા આ રીતના એકદમ ફ્રેશ લેવાના. નવા કુરિયા હશે ને એનો કલર આ રીતના તમે જુઓ કે એકદમ પીળો હશે અને થોડા જૂના થયેલા રાઈના કુરિયા હશે ને એનો કલર થોડો ડાર્ક થઈ ગયો હશે. અહીંયા આપણે બંને કુરિયા બાજુ બાજુમાં મૂકીએ તો તમને કલર ડિફરન્સની ખબર પડશે. એટલે તમે ગમે ત્યારે રાઈ મેથીના કુરિયા લેવા જાવ ને તો ફ્રેશ કુરિયાનો જ આગ્રહ રાખવાનો. આ રીતે ફ્રેશ કુરિયા હોય ને એનો સ્વાદ આ લાંબા સમય સુધી એવો ને એવો જળવાઈ રહેશે. સાથે મેં 50 ગ્રામ લાલ મરચું પાવડર લીધેલો છે. ફ્રેન્ડ્સ, અત્યારે લગભગ બધાના ઘરમાં નવા મસાલા આવી જ ગયા હોય, તો બને ત્યાં સુધી નવા મસાલાનો ઉપયોગ કરીને તમે અથાણાનો મસાલો બનાવશો ને તો લાંબા સમય સુધી આ મસાલો તમારો એકદમ ફ્રેશ રહેશે. સાથે આપણે 50 ગ્રામ સિંગ તેલ લીધેલું છે. હું હંમેશા અથાણા સિંગ તેલમાં જ બનાવું છું, પણ તમે ઈચ્છો તો સરસિયાના તેલમાં પણ અથાણું બનાવી શકો છો. તો 50 ગ્રામ તમારે સરસિયું લેવાનું અને 50 ગ્રામ આપણે મીઠું લેવાનું છે. મેથીયા મસાલામાં મીઠાનું પ્રમાણ થોડું વધારે રહે છે. જ્યારે તમે ગોળ કેરીનો મસાલો બનાવતા હોય તો ગોળ કેરીના મસાલામાં મીઠાનું પ્રમાણ ઓછું રાખવાનું હોય છે. ઘરમાં રહેલી રેગ્યુલર ચમચીના માપ પ્રમાણે 1 ચમચી હળદર લીધેલી છે અને 1 ચમચી હિંગ લીધી છે. હિંગ પણ સારી બ્રાન્ડની વાપરવાની, જેથી અથાણામાં એકદમ સ્વાદ અને સુગંધ આવે. 20 થી 25 કાળા મરી એટલે કે તીખા લીધા છે અને રેગ્યુલર ચમચીના માપ પ્રમાણે 2 ચમચી લીલી વરિયાળી લીધેલી છે. અથાણાના મસાલામાં વરિયાળીનો સ્વાદ બહુ સરસ લાગે છે. મને તો પર્સનલી ખૂબ જ પસંદ છે, પણ તમને જો વરિયાળીનો સ્વાદ પસંદ ના હોય તો વરિયાળી નહીં ઉમેરવાની. હવે આ બધી સામગ્રીનો ઉપયોગ કરી અને સ્પેશિયલ મસાલો તૈયાર કરવાનો છે. તો પહેલાં આપણે આ બંને કુરિયાને થોડા શેકી લઈએ, જેથી લાંબા સમય સુધી અથાણાનો મસાલો ખરાબ ના થાય. તો ગેસ પર કડાઈમાં આપણે પહેલાં મેથીના કુરિયા શેકી લઈશું. અત્યારે આપણે આ બધા કુરિયા શેકીને ઉપયોગમાં લઈએ છીએ, પણ તમારે ત્યાં જો સૂર્યપ્રકાશ આવતો હોય ને તો 15 થી 20 મિનિટ કે પછી અડધી કલાક સુધી કુરિયાને તડકામાં તપાવી લેવાના. તો તમારે આ પ્રોસેસ કરવાની બિલકુલ જરૂર નથી. અને આ કુરિયા પણ ખાલી એમાંથી મોઇસ્ચર દૂર થાય ને એટલા જ શેકવાના છે. કોઈ કલર ચેન્જ કરવાની જરૂર નથી. થોડા શેકી લેશો ને એટલે કુરિયામાં રહેલું બધું જ મોઇસ્ચર દૂર થઈ જશે, જેથી અથાણાનો મસાલો તમારો લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. ફ્રેન્ડ્સ, મેથીયો મસાલો છે ને આપણે અનેક જગ્યાએ ઉપયોગમાં લેતા હોઈએ છીએ. તો મેથીયો મસાલો એક વખત બનાવી લ્યો તો તમારે આખા વર્ષ સુધી તમે ઉપયોગમાં લઈ શકો. આ રીતે હાથેથી ચેક કરતું રહેવાનું. અહીંયા જુઓ કે હાથમાં લઉં છું ને તો કુરિયા મારા હાથમાં ચોંટે છે, મીન્સ કે હજી થોડો આ કુરિયામાં ભેજ છે. તો થોડી વધારે વાર આપણે શેકશું. કુરિયા શેકવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. આ સિવાય ફ્રેન્ડ્સ, થોડા દિવસ પહેલાં જ મેં તમારી સાથે ગોળ કેરીના સ્પેશિયલ મસાલાની રેસીપી શેર કરેલી છે. મારા બધા વ્યુઅર્સ એ મસાલાની રેસીપી ખૂબ પસંદ આવી છે અને ઘણા વ્યુઅર્સની કમેન્ટ હતી કે માસી તમે મેથીયા મસાલાની રેસીપી પણ અમને આપો, જેથી અમારે ઘરે મસાલો બનાવી અને અથાણું બનાવવામાં વધારે સરળતા રહે. તો થોડી જ વારમાં જુઓ કે આપણા કુરિયા સરસ શેકાઈ ગયા છે. આ રીતે સરસ શેકાઈ જાય ને એટલે શેકાયેલા કુરિયા છે ને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને એ જ કડાઈમાં આપણે રાઈના કુરિયા પણ શેકી લઈશું. ફ્રેન્ડ્સ, મારો પ્રયત્ન હંમેશા એવો જ હોય છે કે મારા વ્યુઅર્સને એકદમ સરળ અને ક્વિક રેસીપી શીખવું. મારા રેસીપીમાં તમે એક વાતને નોટ કરજો કે કોઈ પણ જાતની વધારાની તામઝામ ના હોય, કોઈ વધારાના ઇન્ગ્રીડિયન્ટ ના હોય,
તો પણ એકદમ સ્વાદિષ્ટ વાનગી જ હું તમારી સાથે શેર કરતી હોઉં છું. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઈક તો ચોક્કસ આપજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર પણ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. કારણ કે હું તમારી સાથે વીકમાં 4 રેસીપી તો શેર કરું જ છું. તમારા બધાના સપોર્ટથી જ આપણી ચેનલ આગળ વધી શકે છે. તો મારી ચેનલ કાઠિયાવાડી સ્વાદને સપોર્ટ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો વાતમાં આપણા રાયના કુરિયા પણ સરસ શેકાઈ ગયા છે. તો રાયના કુરિયા પણ એક પ્લેટમાં કાઢી લેશું. અને એ જ કડાઈમાં મીઠું પણ થોડી વાર શેકી લેશું, જેથી મીઠામાં રહેલો થોડો ઘણો ભેજ હશે ને તો એ પણ દૂર થઈ જશે. કડાઈ ગરમ જ છે. મીઠું કડાઈમાં નાખી એકાદી મિનિટ આ રીતે હલાવી અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. ગરમ કડાઈમાં જ તમારું મીઠું સરસ શેકાઈ જશે. શેકાયેલું મીઠું પણ એક પ્લેટમાં લઈ લેશું, જેથી ઝડપથી ઠંડુ થઈ જાય. હવે શેકેલા બંને કુરિયા સરસ ઠંડા થઈ ગયા છે. ઘણા લોકો કુરિયા આમ જ આખા જ અથાણામાં ઉમેરી દેતા હોય, પણ તમે જો આ રીતે આખા મેથીને રાઈના કુરિયા ઉમેરશો ને તો અહીંયા તમે જુઓ કે મેથીના કુરિયા કેટલા મોટી સાઇઝના હોય છે. જ્યારે તમે અથાણામાં મિક્સ કરશો ને ત્યારે કેરીની સાથે મસાલો સરસ મિક્સ નહીં થાય. પણ તમે જો મસાલાને થોડો આ રીતે ક્રશ કરી અને પછી અથાણામાં ઉમેરશો ને તો તમારો મસાલો કેરી સાથે એકદમ સરસ ચોંટી જશે અને અથાણું મસ્ત લચકા જેવું તૈયાર થશે. ફ્રેન્ડ્સ, અથાણું બનાવવું સહેલું છે, પણ થોડી નાની નાની બાબત ધ્યાનમાં રાખો ને તો તમારા અથાણામાં આખા વરસ સુધી કલર અને સ્વાદ એકદમ સરસ જળવાઈ રહેશે. તો મેથીના કુરિયાની સાથે રાઈના કુરિયા પણ મિક્સર જારમાં ઉમેરી દઈશું અને સાથે જ વરિયાળી અને કાળા મરી એટલે કે તીખા પણ ઉમેરી દઈશું. આ બધી જ સામગ્રીનો કોઈ ફાઇન પાવડર નથી કરવાનો. પલ્સ પર માત્ર 2 જ વખત મિક્સર ચાલુ બંધ કરશો ને ત્યાં બધા કુરિયા એકદમ સારી રીતે મિક્સ થઈ જશે અને આપણે જેવી જોઈએ એવી કન્સિસ્ટન્સીમાં મસાલો તૈયાર થઈ જશે. તો અહીંયા જુઓ કે માત્ર 2 જ વખત મિક્સર ચાલુ બંધ કર્યું ને તો આ રીતે બધા કુરિયા સરસ પીસાઈ ગયા છે અને તમે જુઓ કે પાવડર પણ નથી થયો. તો પીસેલા કુરિયા છે ને એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. હવે જે આપણે મિક્સ કરેલા કુરિયા છે ને આ રીતે સાઈડમાં કરી દઈશું. વચ્ચે આપણે લીધેલી હળદર ઉમેરી દઈશું અને હળદર ઉપર હિંગ ઉમેરી દઈશું. અને હવે જે આપણે તેલ લીધેલું છે ને એ તેલ સરસ ગરમ કરી લઈશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. ગરમ થયેલું તેલ આપણે હિંગ અને હળદર ઉપર વચ્ચે જ ઉમેરી દઈશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી હિંગની એકદમ મસ્ત ફ્લેવર મસાલા સાથે મિક્સ થઈ જાય. હવે થોડી વાર પછી ઢાંકણ ખોલી બધો જ મસાલો તેલ સાથે આ રીતે મિક્સ કરી દેવાનો. તો અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે. આ મસાલો થોડો ઠંડો થઈ જવા દેવાનો. મસાલો થોડો ઠંડો થાય ને એ પછી જે આપણે શેકી રાખેલું મીઠું છે ને એ મીઠું ઉમેરી દેવાનું. મસાલો ગરમ હશે ને એમાં જો તમે મીઠું ઉમેરશો ને તો મીઠાનું પાણી છૂટવા માંડશે. એટલે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું કે મસાલો ઠંડો થાય ને પછી મીઠું ઉમેરવાનું. મીઠું પણ સરસ મિક્સ કરી દીધું છે. અને હવે આવે છે લાલ મરચું પાવડરનો વારો. તો હવે છેલ્લે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. લાલ મરચું પાવડર છેલ્લે ઉમેરવાનું. જો તમે હળદર અને હિંગ સાથે લાલ મરચું પાવડર ઉમેરી દેશો ને તો જ્યારે તમે ગરમ તેલ ઉમેરશો ને તો લાલ મરચું પાવડરનો કલર કાળો થઈ જશે. એટલે આ રીતે છેલ્લે લાલ મરચું પાવડર ઉમેરવાનો, જેથી અથાણાનો મસાલો એકદમ મસ્ત લાલ ચટક થાય અને તમારું અથાણું પણ એકદમ લાલ સરસ થાય. અહીંયા બધું જ સરસ મિક્સ કરી દીધા પછી ફ્રેન્ડ્સ તમે અથાણા મસાલાનો કલર જુઓ, કેટલો મસ્ત કલર આવેલો છે. બજારના પેકેટના મળતા મસાલા કરતાં ઘરે બનાવો ને એ મસાલો સસ્તો, સ્વાદિષ્ટ અને એકદમ સરસ સુગંધી તૈયાર થાય છે. આપણે બધી જ વસ્તુ ફ્રેશ વાપરેલી હોવાથી એ આ મસાલાની સેલ્ફ લાઈફ પણ વધારે હોય છે. બસ તૈયાર કરેલો મસાલો સર્વ કરી દઈએ. આ મસાલો એક વખત બનાવી અને એરટાઇટ ડબ્બામાં તમે આખું વરસ સ્ટોર કરશો ને તો પણ કલર કે સ્વાદમાં બિલકુલ ફરક નહીં પડે. એક વખત મેથીયો મસાલો બનાવી લીધો ને પછી અથાણું બનાવવું તો એકદમ સહેલું છે. ફ્રેન્ડ્સ, આ 1 કિલો ખાટી કેરીનો મસાલો તૈયાર કરેલો છે. ખાટી કેરીનું અથાણું જો તમારે બનાવવું હોય ને તો 1 કિલો કેરીના ટુકડા કરી હળદર મીઠું ઉમેરી અને 5 થી 6 કલાક રહેવા દેવાનું. 5 થી 6 કલાક પછી
કેરીમાંથી જ્યારે પાણી છૂટું પડે ને ત્યારે પાણી અલગ કરી અને કેરીના ટુકડા પંખા નીચે તમારે 4 થી 5 કલાક સૂકવી દેવાના. બસ કેરીના ટુકડા સુકાઈ જાય ને એટલે તૈયાર કરેલો મસાલો ઉમેરી દેવાનો અને 1 કિલો કેરી સાથે 250 ગ્રામ સિંગ તેલ કે સરસિયું એકદમ સારી રીતે ગરમ કરી અને મિક્સ કરી દેવાનું. બસ 4 થી 5 કલાક ઢાંકીને રાખશો એટલે તમારું ખાટી કેરીનું અથાણું તૈયાર. અહીં આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાનો ઉપયોગ કરીને જો તમારે ઇન્સ્ટન્ટ કેરીનું અથાણું બનાવવું હોય તો એના માટે અહીંયા મેં તોતાપુરી કેરી અડધી સમારીને લીધેલી છે. સમારેલી કેરીમાં 1 ચમચી તૈયાર કરેલો મસાલો ઉમેરી દઈશું અને સાથે જ 1 ચમચી જેટલું તેલ ઉમેરશું. બાકીના કોઈ મસાલા તમારે ઉમેરવાના નથી. હાથેથી ચોળી અને મિક્સ કરી દેશો ને એટલે માત્ર અડધી મિનિટમાં જ તમારું ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર થઈ જશે. જુઓ ફ્રેન્ડ્સ, તમારી નજર સામે જ મેં અત્યારે મિક્સ કરેલું છે. કોઈ પણ વધારાના મસાલા ઉમેર્યા વગર કેટલો મસ્ત લાલ ચટક કલર આવી ગયો છે. તૈયાર કરેલું ઇન્સ્ટન્ટ કેરીનું અથાણું સર્વ કરશું. તો તૈયાર છે સ્પેશિયલ મેથીયો મસાલો. ફ્રેન્ડ્સ, મેથીયા મસાલાનો ઉપયોગ કરીને અત્યારે મેં તમારી સાથે ઇન્સ્ટન્ટ અથાણાની રેસીપી પણ શેર કરી દીધી. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.